બહુ મારી મેરડીનું નાના બાપાની મેરડીનું પાછળ છે ભાઈ, દિલમાં મેરડી કામી છે. હરેશ રાવળ ને બક્ષીસ આપે, જોરદાર તાલી જ બતાવો ભાઈ. 1001 રૂપિયા. પ્રભાવ આ રૂપિયા જોતા નથી, માયા જોતી નથી. દેખાડો મારી કોઠા મારી મસો દેખાડો. ઓછિયાળા બનવા દેતી નહીં મારા લાલા વિહામાં. તને કોણ મનાવે એ મારી કોઠાલ વારી નાગણી એ મારી દેવી. મારા કિશોરી સાયલું બાવનું મસો મેલું ને હું ખીરા હરાના પાદર ની દેવી હો ભાઈ. બાપ આ રાત માટે ઘણી રાહ જોતા છે. મેં કીધું ને કે બોલે કાઈ ન થાય ભાઈ. અમારે બે જાપડાના ભાઈઓ, અમારે ડાભી, જો કે સર્વ ગ્રુપ અહીંયા 25-30 જણાનું ગ્રુપ જે અહીંયા રાતમાં જાગ્યું છે, જે આમાં ભોગ દીધો છે ને ભાઈ વાહ. આ વિક્રમભાઈ જેહો, આ વિક્રમભાઈ ડાબી જેહો, આ વિક્રમભાઈ જાપડા, હા રાજુભાઈ જાપડા જેવો બાપ જેવો માં ભગવતી કાયમી લીલા લેર કરાવે ભાઈ. કે બાપ પોતાના ઉમરા મૂકી આ દીથી અહીંયા થોડા કરે છે. એમને કાઈ નથી થતું. એમાં અમારું યુવા મછો ગ્રુપ, કોઠાવારી ગ્રુપ, અમારો ભગવો ગ્રુપ ભાઈ. બાપ આવતી 7 તારીખે મારી મસો જમવા ઉતરવાની છે બાપ. આ સમય આ વેળાની ક્યારની રાહ જોતા છું પણ બાપ જાઓ મારું યુવા ગ્રુપ. જો કદાચ મારી કોઠાવારી નો એકવાર એક માળાના મોતી થઈ જાવ બેટા, દિલમાં દગા રાખશો નહીં. પણ બેટા એક નહીં, એક ઘરમાં 2 હગા ભાઈ હોય ને, એમ જો 30-30 ને ભાઈ બનાવી નો રાખું ને તો મને કોઠાવારી શીપર ને ખોટ લાગી જાય. પણ બાપ મારા બનો મારો પાવર રાખી લેજો બીજો. દુઃખ નું ભાગ્ય છે બાપ. જોજે મળી મારી મસો મારી જાય માના કાપડા ની દેવી. આ 115 વર્ષ એની ભક્તિ હો ભાઈ. આ એની કમાઈ છે ને, આ કોઠાની માથે અહીંયા વચ્ચે બેઠી હોય. પણ બાપ જોજે મારી ફરકા ગામના સિમાડે લઈ જઈ મને છેતરતી નહીં. દગો દે
મારી દેવી એ દેવી દેવી જોજો કોઠાવારી મારી બસો કે મારું યુવા ગ્રુપ હે મારું કોઠાવારી નું ગ્રુપ જગતમાં રખડો એ આયા નહીં પણ વિદેશમાં મને યાદ કરો જો વિદેશમાં નો પોકી જાવ ને તેથી મારા કોઠે ખાધેલા કોરિયા હરામ થઈ જાય બાબો તારો માળો છે માણા માણા કદાચ લગ્ન હાટુ ગ્રુપ બનાવી તો એ વિખાઈ જાય પોતાના માટે ગ્રુપ બનાવો તો એ વિખાઈ જાય એમાં કલેશ આવી જાય પણ મારું યુવા ગ્રુપ મારી કોઠાવાળી યુવા ગ્રુપ ને કે મારી મસો કે બેટા મારા હાટુ બનેલા છો ને હે સ્ત્રીના એક દી 300 કરીને ઊભી નો રહી જાવ ને હે તેથી મારું ખાધેલું બસો નું રામ હોય તો કિસનિયાનું ગાડું ધરાબ તો દેવે એ મારી મસો તને મનાવું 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 રે રે બાપ આ તો જેનું મા બાપ મસો થઈ જાય બાપ જેના જેના મા બાપ નથી ને એ દીકરીના કરિયાવર મસો કરી આવે હે એ દીકરાના પરિણામમાં મારી મસો જાય છે બેટા હું જાય મારી મસો કેવા તારો બાપ મૂકીને વયો ગયો શું કામ નમરો ઓરતો લાવે પર મારા કોઠા હમુ મારા નેજા હમુ નજર રાખ મારા નેજા હમુ નજર રાખ હે જો કદાચ તારી જાડેરી જાનમાં જેમ તારો બાપ ઉભો હોય એમ જો કદાચ તારો ધણી થઈ અને ઉભી નો રહી જાવ તો મને કોઠાની કારી નાખીને ખોડો બાપ આ ભમાયણી નહીં ધરતી માં જેનો કોઈ ધણી નહીં વાદળી પણ બાપ આ રાત જે ભોગ દીધો છે મસોના ગ્રુપમાં કોઠાવાળીના ગ્રુપમાં ભગવા ગ્રુપમાં બેટા બાયણા ખુલ્લા રાખીને મારી મસો વાહે ધોડાશો ને પણ જોજો પોતાનો પાવર લાવતા નહીં હું દેવી નકર તમારી નથી તમારી મેં કર્યું એવું કોઈ દી પાવર નો લાવશો આ તો જુગની દેવી છે ભાઈ બધાયની દેવી છે નમતું મૂકી દેવાનું કોઈ ભાઈ ને તાણા ખેત ન કરી આમાં નમતું મૂકી દેવું બાપ વાક હોય તો ભલે એનું વાક ન હોય તો ભલે નમતું ઝુકે ને એને ત્રાજવે નો તો લી દવ તો મારું મસોનું ખાધેલું મને કોઠે રામ થઈ જાય મારા બનો મારા મસોના બનો દિલ માં દગો કરો સોલી મારા મસોના બનો દિલમાં દગો કરશો નહીં અને દગો કરો જો કદાચ તમારું ખાધેલું ઓકાવું નહીં ને તો હું જાયમાના પોકાની કોઠાવાળી બસો નો વયો
કાલ તારા નામની માંડવાની થાંભલી રોપાય. જોકે જેની માથે ભાર હોય ને એને ખબર હોય ખબર દી કેવો ઉગે. આ આગલી રાત બધા વિચાર કરતા છે કાલ અમારે શું કરવું, પણ મારી મસોબેન બેઠા એ આગલી રાતે વિચાર કરો ને મારી રાત આવે ને જા મોરબીની જગ્યા માથે જો ચકલું મરવા દઉં તો સમજો તમારા વડવાની દેવી હું ભૂતિયા કોઠાની બસો ન હોય. આ 12-24 કલાક યમરાજાને ઠેલાવું નહીં, તેથી મને જાય માના પુકારની દેવી. મને ખાધેલો હરામ થઈ જાય મારી નાચ. દુનિયાની માલિકો જો કદાચ મારા મસોના થઈ જાય અને રાજા કરી નો ફેરવું ને એ બાપ તેની મોરબીના કોઠાની કાળી સિમર નો કરાય બાબો.